પણ પળના ભગવાન લઈને હું માતા આવી છું, મારા દેવના ભગવાન બોલતા છે એમાં તારે ના વાજાની માતા બોલતી. હા ભાઈ વાહ તને ગામે ગામના મહેમાનો અત્યારે મારા ભેગવાના રાવળાની સદીના રામ રામ છે સ્વભાવ પણ પળે બોલું ભાવાળું અને એક વાર બોલું અને એક વાર ન કરું જેવા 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 તમારા નભીના વર્તા પીડ્યા હોય ભાવાળું ઉડી દોડી ઉડી દોડી અને પાર ન પાડી આવું દેહમાં માતાનું કોરસીભાઈ પળના ભગવાન લઈને બોલેલી છું, પળના રામ લઈને બોલેલી છું. મને દેખાણો માર્યો મને ખબર નથી, હજી તમારું ઘર ભાળ્યું નહીં, હું હજી તમને ઓળખતી નહીં. સ્વભાવ વાળું કોઈ તારો મારો કોરસી પરિચય નહીં. સ્વભાવ વાળું એવું બોલી હતી કોરસી દુનિયામાંથી હારી જતા ભૂવા પાવળિયા કરી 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 કરીને સાચા હતા કોરસી 100% ભાઈ. દુનિયાના વળગાડે કઢાયા, દુનિયાના કરવું કોરસી કઢાયા બધું ખૂબ પણ તોય શેડો આવતો નતો રબાર્યું આવું મેલડી પૂછું અત્યારે તે પળતી મારી અને તારું વતેડું મારું વતેડું એક થઈ ગયું છે અને રબાર્યું એવું બોલી હતી કે સ્વભાવવાળું દુનિયામાં જઈ આવ્યા છો, દુનિયામાં દોડી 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 થાચ્યા છો, પણ જગતમાં હું અત્યારે ભૈડવાના રાવળાની માતા બોલું એમાં આંકડો આખો પાછો નહીં થવાનું પહોંચી સ્વભાવવાળું એ તોય આંકડો આખો પાછો થવા આવ્યો નહીં સ્વભાવવાળું. પણ મને ખબર નથી હું એવું બોલી હતી કે આ જગત દુનિયા હજાર વાતો કરતી હશે કોરસી, પણ ચક કાગળિયાના કેસમાં અટવાઈ ગયા છો અને કોર્ટનો વકીલ કોર્ટનો જજ ના બની જો મારું નામ માતાનું કેવરાય સ્વભાવવાળું. એટલે કોરસી કાગળિયાનો જ કેસ હતો ને કાગળિયાનો કેસ ભાઈ. તો ભેળી રહી તમારા 3.5 લાખના હું ભરવા આવી છું કોરસી 100%. તમારા ભોડે હતા જ હતા 100% હતા વળે. પણ એવું બોલી હતી ભેળી રહીને જો ભરવા આવી છું રમે 3 લાખ તો 3 લાખ પણ હવાયું હવા 3 લાખ રૂપિયા ભરવા આવી છું. તો જગતમાં બોલીશું અને હવાશેર માટેની ખોરશી પૂરી ના પાડું ખોરશી મારું નામ મેલડી ન કેવરાય. હવે મારા દેવના ભગવાન કહી રહ્યા છે ભાઈ ના મારી તારો પછી દુનિયા હજાર વાતું કરે મેલું હું તમારી વાજણ છું બોલી કોઈ દાડો બદલાણી નહીં, કોઈ દાડો બોલી બદલું મારું નામ તારે જન્મ દેરું ના કેવરાય સ્વભાવ વાળું. પણ ભાઈ અઠવાડિયાથી ગોતતા હતા ભેંસ નથી જડતી સ્વભાવ વાળું. અને 1 કલાકમાં બારી ઘરે લાવી દીધી. એક જ હું બોલી છું મારે વેણ વધાવા નહીં જોતવા કોરસી કે 150 જોવો કે 150 નહીં જોવો. 150 બોલે ભગા માતા બોલી નો કેવરાય ભાઈ મારે 150 નહીં જોવો. જા તારી ભેણ આવી જાય કોરસી તરત લાવી દીધી 51 મિનિટમાં ભેણ રડી ગઈ ભાઈ. 1 અઠવાડિયાથી ગોતતા હતા કોરસી ભાઈ. પણ એમાં એવું કદાચ દેરું ધૂણવા આવ્યું છું અને મારા સદી મેલડીના ભગવાન બોલતા છે ભાઈ સ્વભાવવાળું તમે ગામના મહેમાનો એટલે તમારું વાકેડું અને સ્વભાવવાળું મારું વાકેડું એક થઈ જાય. અને જગતનું ટોંકવું હોય ગણપત દુનિયાનું દેરું હોય સ્વભાવવાળું તમારા વતીની થોડા પાઘડી નાચી નાવ ગીરું મારું નામ માતા નો કેવરાય ભાઈ. જો ગણપતભાઈ એવું બોલીશું સ્વભાવવાળું જેટલું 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 બોલી નાઈ સ્વભાવવાળું ચોય મારો આંકડો આગો પાછો નહીં ને દરજીઓ આવું બોલજો માતા કેવા આવી સ્વભાવવાળું. પણ તમારા કાળ ક્રોધ સ્વભાવવાળું માણસના કાળ ક્રોધ માણસ રીતે મેળવા પડે ગબારીઓ. મારા દેવના કાળ ક્રોધ હોય સ્વભાવવાળું. એક દાડાની વેળા હતી એક દાડાનો સમય હતો તમે વેળા ના ઓળખી કર્યા મને માતાને ઓળખી કર્યા નહીં સ્વભાવવાળું. આવું અત્યારે દરજીઓ હું માતા કહું છું ભાઈ
પણ સ્વભાવવાળો તારે સમય એવો છે રબારીઓ, મન એવા થઈ ગયા છે કે સ્વભાવવાળો સમય જોઈ પળ જોઈને મારી દેવની રીતમાં હેડશો તો તોય બપ્પા નહીં આવવાનું, કોઈના દેરા નહીં વળગવાનું. સ્વભાવવાળું આવું દેવો માતા કેવા આવી છું ભાઈ. હા ભાઈ તારું વચન જગતથી હારી જવું, દુનિયાથી હારી જવું, કોઈ હમું હોય અડધી રાતે ટકો કરો ને બગડું ચાલવાનું આવતો હું મેળવી નો કેવું કે અડધી રાતે ટકો કરો છો ભવાળું દુઃખમાં ભાગ કરવા ના આવું હું અત્યારે ભણેલી મેળવી નો કેવું ભાઈ. પણ દરજીઓ એવું પૂછું કે જેમ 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 સમય જશે અને મારા બોલ રા કોઈ દાડો ખોટા નહીં થાય, મારા બોલ સાચવશો તો સ્વભાવવાળો કોઈ દાડો દરજી વખો આપવાનું મારું નામ મેળવી નો કેવરાય. આવું સભાએ કેતી હું સ્વભાવવાળું. પણ મારા દેવના ભગવાને તારે એવું કહે છે દરજીયું, મારા સધી મેળવીના રોમ ધાવો વાળતા હોય સ્વભાવવાળું. ભાઈ કે જેટલું બોલીને આવીશું અને મારે કાલે શું કહેવાનું છે એ દરજીઓ હજી મારા વચ્ચે તમારા વચ્ચે વાતો પડી છે. મારે કાલે શું કહેવાનું છે હું જાણું છું ભાઈ. પણ મારા બોલમાં રહેશો, મારા પ્રમાણમાં રહેશો તો ઈનું ઈ ન મેળવી આલું મારું નામ માતાનું કહેવાય ભાઈ. આવું મારા દેવના રોમ કી છે. જો માસ્તર મજા પૂછું તો ભાવવાળું બોલી લાવીશું માસ્ટર. દુનિયા હજાર વાતો કરશે પણ હજી મારા સધી મેળ લઈને ભગવાન વેણ આવતા હોય બે શબ્દ ના કહેતી દઉં મારું નામ માતા નો કહેવાય ભાઈ. માસ્ટર નો સમજ્યા નો નોયા સ્વભાવવાળું વજનમાં વાતું બની. સ્વભાવવાળું સ્વભાવને મળું મારો દેવી મેળવી તો ભગવાન મજા કી છે મોટારે રાવળાની માતા મજા મારા મેળવીના રોમ માસ્ટર મને બોલીને બદલાતો આવડતો પણ મારા દેવના ભગવાન એવું કીધી માસ્ટર એટલે નો સમજણમાં તમારી કોઈ દેવગતિમાં આ રીતમાં તમે કઈ જાણતા નતા અને હજી જાણતા તો નથી સ્વભાવવાળું. પણ ત્રણ પેઢી ના હોય હાથ પેઢી ના હોય આંકડા ફીટ નો કરી આવું મારું નામ માતા નો કેવરાય સ્વભાવવાળું. આવું દેશમાં માતા કેવા આવી છું ભાઈ. તે થવાની વાતો તો બધી થઈ ગઈ સ્વભાવવાળું. અને માણસ તમે પણ કબીર પંથી જાતા રહો કે હું દેવ તમને મેળવું નહીં સ્વભાવવાળું. કુળમાં પૂજાતી હોય મેં પહેલા તમારા હવાસીની લીધેલો એ તો મારે કેમ ભૂલમાં સ્વભાવવાળું હે. પણ મારા દેવના ભગવાન એવું કહે છે કે જે તે હતું એ તમે પાણી નાસી આવો કે કુવામ નાસી આવો હે. એક દાડાની સમય આવે એક દાડાની વેળા આવે નિયમમાં લેવા ન આપવી પડે દેશમાં માતાના કેવું શું કહું છું એ હું એ પાણીમાં હજી કેનાલમાં ઉભી રોઉં છું સ્વભાવવાળું હે. આવું મારા દેવના રોમ કી છે. પણ દેહમાં માતા ધૂણવા આવી છું
અને મારા સધી મેળડીના ભગવાન એવું કહે છે કે જો તમારા ઘરે બોલીને આવીશું એટલા દાડા લહેર ને લહેર નો કરાવું મારું નામ માતાનો કીધું ગણપતભાઈ કઈ કવાનો વાયરો માસ્ટર નહીં આપવાનો આવું મારા દેવના નામ કીધે ભાઈ જેટલા આંકડા પાડીને આવીશું એટલા સુખ મારો ભગવાન કરી આલશે સુભાવાળું લ્યો પદ્ધમથી આયા છો પણ મારો ભગવાન વેણા લે ભાઈ મનમાં તો ઘણા વિચાર ફરાયેલા છે તમારા માટે પણ હવે શું કઈ કહેવાય એવું નથી કે અત્યારે મારા મેલડીના રોમ એવું કહે છે ગમતી હોય લાંબા ક્યારે જો સ્વભાવવાળું અન કોરસીભાઈ બોલીશું એટલું તો બનાવી જ દઉં છું હોવે મારી બસ એવું બોલેલી છું કે જો એકદમની મને બધો તમારા ઘરે કેળું મેલજો 100% હા સ્વભાવવાળું બોલીને આવું ગણપત ભાઈ ગણપત એટલું ના બનાવેલું કોરસી મારું નામ માતાના મારી સ્વભાવવાળું એ રોજ મારી ભાઈ તો બધું સારું થઈ જાય મનની વાત તમે જાણો બસ મનની વાત અરે મેળ પડી જાય ભાઈ આ મારા મેલડીના ભગવાન કે છે ભાઈ લો રબારીઓ મજા આપું છું મારા દેવના ભગવાન મજા આપી છે હા જેમ જેમ મારું તમારું વાતડું એક થઈ જશે વિચાર વખો તમારા છોકરામાં તમારા માલ ઘોરે મળશે રબારીઓ વખો રહેવા આવું મારું નામ મેલડીના કેવડાય આવું મારા સધી મેલડીના ભગવાન કે છે ભાવ પણ જગતનું એવો છે ભગવાનના ઘરે એવો ન્યાય કર્યો છે કે જેનું હવા સીર્યું હોય એનું ભાવાળું હાલવું પડે છે આલ્યા વગર કોઈનું છુટકારો નહીં પહોંચી કોઈ રમેશ મહેશ આવું મારા મેલડીના નામ કે છે ભાઈ લરબારીઓ તારે એવું કહેવા આવી છું કે તમે સિકોતર બિહારી નો બિહારી તો ભાવાળું પણ અત્યારે હું મેલું તમારી માતા ધોતી છું તમારી વાઢેર માતા ધોતી છું હા મારા સધીના ભગવાન બોલતા હશે મારા મેલોડીના રામ બોલતા હશે એ છે ભાવાળું સિકોતર બિહારી નો બિહારી હજી એની સિકોતર એમને રખડે છે આવું હું મેલોડી કહેવાય સ્વભાવવાળું હું કહું છું પણ આ સિકોતર જેઠે મેલું રખડે છે અને કાળા કુકવા પડાવે છે આવું તારે હું મેલડી કહેવાય છું ભાવાળું ભગા પણ એકમાં માતા ધોતી હોઉં પણ મારા દેવના ભગવાન ગણપત બોલતા હોય અને તોય આપણો આગો પાછો થવા આવું હું અત્યારે રાવવાની માતા નથી બોલું ભાવાળું એ ભાવાળું રબાર્યું મારા મોતી થી મોઘા મેં સ્વભાવવાળું રમતી વખતાની જાદુગરી માતા સ્વભાવવાળું થાપ ખાઈ ગયા મારું સદીનું કરવાનું હતું નો કર્યું ભગા મારું સદીનું કરવાનું હતું નો કર્યું સદીન કે તમે ઘડી કીધું તો પેલી આનું કરવા દે એટલે ભાવવાળું સદી તો ખાઈ નો આવી છે ના મફીકો તો પગા વાળા પેલી ના કરવા ગયા આવડે બીજા આ તો આપણે ઠીક કરવા પ્રધાનમંત્રી માતા આવે એનો કોન્ટેક્ટ ને કે ઈ તો ના થાય ઓનું કરવું પડે તો આવ એમને આ દવા પણ મારા દેવના ભગવાન બોલ એવું કહે છે હું ભગવાનના રામાની દક્ષિણ માતા એવું કહું છું ભલે તો બપોર રેવાનું તમારે મારા ભગવાન છે આવું મને કે આપો પણ તો પણ અગર કોઈ દી નહીં આવું આ મેની ના ખબર પડી મને આ છે કે માં તો કોમ બધી વાતો ન કરે તો મોનો ગળી મારે કોમ ના કરે ને એનું વેણા ખોરવા જો મારો ભગવાન આઈ વેણ આવતો હોય આપણે આ શું પાવડે ભાવવાનું જો રબારી આઈ આપણે ખબર મારો રોમ આઈ વધાવો કરતો હોય ભાઈ જો છોકરો ડાયો થઈ જાય ભાઈ અમારો ડાયો તો તારે હું મેળવી તો વાગે સ્વાદી જે તો પાપો વિશ્વ આવ્યો ભાઈ આનો રસ્તો નીકળી જાય
પણ મેલું એક વાત કહેતી જઉં છું. આવ મારા દેવના રોમ કે છે ને તારે હું તમારી વાજણ પૂછું છું ભાવાળું. બે ગામે ગામના મહેમાનો લગાવ્યું ભળજો. આવ મારા દેવના ભગવાન થઈ ગયા છે. ભાઈ જો મેલું ઘર ભાલ્યું નહીં, ખેતર ભાલ્યું નહીં. પણ તારે મારા દેવના ભગવાન છે ને હું તારે ઓટો મારીને મળી લઈશું. અને હું તારે નાગરી કથાની જાણી માતા ધોતી ભાવાળું. ભાઈ ઈશ્વરના વાટેલા મેં